નમસ્કાર, હું અત્યારે વિશામો ફાઉન્ડેશનમાં આવી છું અને ઓનેસ્ટલી અહીંયા આવ્યા પછી મને મારા બધા જ પ્રોબ્લેમ્સ નાના લાગવા લાગ્યા છે. અહીંયા એવા દાદા દાદી રહે છે જેને પોતાના જ ફેમિલી વાળાઓએ દૂર કરી દીધા છે અને બીજી કોઈ વૃદ્ધાશ્રમ વાળા એમને રાખવા માટે તૈયાર પણ નથી. અહીંયા કોઈ બીમાર છે, કોઈ ચાલી નથી શકતું, પણ આ વૃદ્ધાશ્રમની અંદર એમને બધું જ ફ્રી ઓફ કોસ્ટમાં મળે છે. રહેવાનું, જમવાનું, મેડિકલ ફેસિલિટીઝ બધું જ. પણ સાચું કહું, આ દાદા દાદીને આ બધી વસ્તુઓ કરતા વધારે એ જોઈએ છે કે કોઈ એમની સાથે બેસીને વાતો કરે, એમની સાથે બેસીને હસી મજાક કરે અને કોઈ એમને એ અહેસાસ કરાવે કે એ એકલા નથી. તો મારી એક નાનકડી રિક્વેસ્ટ છે, તમારો કિંમતી સમય નીકાળીને વૃદ્ધાશ્રમની વિઝિટ કરો અને આ અસહાય દાદા દાદીનો સહારો બનો, વોલન્ટિયર્સ બનો. જો તમારું મન કરે તો આ લોકો માટે તમારાથી બનતો સપોર્ટ કરો. નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. ચલો યાર, તો આપણે બધા મળીને આમની ફેમિલી બનીએ. જય શ્રી કૃષ્ણ.